morning, students. As you know, we have completed 2 lessons. આપણે 2 લેસન ઓવર થઈ ગયા છે આપણા ગ્રામર અને લેસન. ઓકે, એટલે તમારે બંને લેસનનું રીડિંગ ડેઈલી થોડું કરવાનું રહેશે. ઓકે, આજે આપણે સ્ટાર્ટ કરીશું યુનિટ 3 વોટ વર યુ ડુઈંગનું ગ્રામર. ફર્સ્ટ વી વિલ લર્ન ઓપોઝિટ વર્ડ્સ, એટલે કે વિરોધી શબ્દો. OLD ઓલ્ડ એટલે વૃદ્ધ. ઓલ્ડનો વિરોધી ઓપોઝિટ શું આવે તો યંગ. YOUNG યંગ એટલે કે યુવાન. સેકન્ડ વન લાફ. LAUGH લાફ એટલે કે હસવું. લાફનો ઓપોઝિટ વિરોધી શબ્દ શું આવે તો ક્રાય. CRY ક્રાય એટલે રડવું. થર્ડ વન મેન. MAN મેન એટલે કે માણસ, પુરુષ. મેનનો વિરોધી શબ્દ શું આવે વુમન. WOMAN વુમન એટલે કે સ્ત્રી. ફોર્થ વન કન્ટિન્યુ. CONTINUE કન્ટિન્યુ એટલે કે ચાલુ રાખવું. કન્ટિન્યુનું ઓપોઝિટ શું આવે ડિસકન્ટિન્યુ. DIS કન્ટિન્યુની આગળ શું મૂકવાનું છે ડિસ. DISCONTINUE ડિસકન્ટિન્યુ એટલે શું આવે બંધ કરવું. ફિફ્થ વન ડાઉન. DOWN ડાઉન એટલે કે નીચે. ડાઉનનો ઓપોઝિટ શું આવે અપ. UP અપ. અપ એટલે કે ઉપર. સિક્સ્થ વન સ્મોલ. SMALL સ્મોલ એટલે કે નાનું. સ્મોલનું ઓપોઝિટ શું આવે બિગ. BIG બિગ એટલે કે મોટું. સેવન્થ એવરીથિંગ. EVERYTHING એવરીથિંગ એટલે કે બધું. એવરીથિંગનું ઓપોઝિટ શું આવે નથિંગ. NOTHING નથિંગ એટલે કે કાંઈ નહીં. નાવ. NOW નાવ એટલે કે હવે, હમણાં. નાવનું ઓપોઝિટ વિરોધી શબ્દ શું આવે ધેન. THEN ધેન એટલે કે પછી. ઓકે, તો આટલા આપણા ઓપોઝિટ વર્ડ્સ થઈ ગયા. નાવ વી વિલ સી સિનોનિમ્સ, એટલે કે સમાનાર્થી શબ્દો, સમાન અર્થવાળા શબ્દો. ફર્સ્ટ વન બાય. BUY બાય એટલે કે ખરીદવું. બાયનું સિનોનિમ શું આવે પરચેઝ. PURCHASE પરચેઝનો અર્થ પણ શું થશે ખરીદવું. સેકન્ડ વન ક્લાઇમ્બ અપ. CLIMB ક્લાઇમ્બ અપ. UP અપ એટલે ની ઉપર ચડવું. ઓકે, ક્લાઇમ્બ અપનો સિનોનિમ શું આવશે ગો અપ. GO UP અપ એટલે પણ શું થશે ઊંચે જવું. ઓકે,
થર્ડ વન, કમ બેક. COME, કમ, BACK, બેક. કમ બેક એટલે કે પાછા આવવું. કમ બેકનું સિનોનિમ શું થશે? રિટર્ન. RETURN. રિટર્ન એટલે પણ શું થશે? પાછા આવવું. ફોર્થ વન, કપલ. COUPLE, કપલ એટલે કે બે. ઓકે, અને બીજું શું થાય? યુગલ. કપલનો સિનોનિમ શું આવે? પેર. PAIR, પેર એટલે કે જોડી. કોઈ બે વસ્તુની જોડી આપણે બોલીએ ને તે પેર એટલે કે જોડી. નેક્સ્ટ, જોય. JOY, જોય એટલે કે આનંદ. જોયનો સિનોનિમ શું આવે? હેપીનેસ. HAPPINESS, હેપીનેસ એટલે કે સુખ, આનંદ. સિક્સ્થ વન, બાઝાર. BAZAAR, બાઝાર એટલે કે બજાર. બજારનો સિનોનિમ શું આવશે? માર્કેટ. MARKET, માર્કેટ. નેક્સ્ટ, કન્ટિન્યુ. CONTINUE, કન્ટિન્યુ એટલે કે ચાલુ રાખવું. કન્ટિન્યુનું સિનોનિમ સમાન અર્થ, સમાનાર્થી શું આવશે? ગો ઓન. GO, ON, ગો ઓન એટલે પણ શું થશે? ચાલુ રાખવું. નંબર 8, મૂવી. MOVIE, મૂવી એટલે કે પિક્ચર, ચલચિત્ર. મૂવીનો સિનોનિમ શું આવશે? ફિલ્મ. FILM, ફિલ્મ એટલે પણ શું થશે? ચલચિત્ર, પિક્ચર. સિમિલર. SIMILAR, સિમિલર એટલે કે ના જેવું. સિમિલરનું સિનોનિમ શું આવશે? લાઇક. LIKE, લાઇક એટલે પણ શું થશે? ના જેવું. લાસ્ટ વન, સ્વીટ. SWEET, સ્વીટ એટલે કે મીઠું. સ્વીટનું સિનોનિમ શું આવશે? સુગરી. SUGARY, સુગરી એટલે પણ શું થશે? મીઠું. તો આપણા સિનોનિમ્સ થઈ ગયા. આપણે ફરીથી એકવાર રિવિઝન કરી લઈએ. ઓપોઝિટ એટલે કે વિરોધી શબ્દો. ઓલ્ડ, યંગ. લાફ એટલે હસવું. લાફનું વિરોધી ક્રાય એટલે કે રડવું. મેન એટલે પુરુષ. વુમન એટલે સ્ત્રી. કન્ટિન્યુ એટલે ચાલુ રાખવું. ડિસકન્ટિન્યુ એટલે બંધ કરવું. ડાઉન એટલે નીચે. અપ એટલે કે ઉપર. સ્મોલ એટલે નાનું. બિગ એટલે મોટું. એવરીથિંગ એટલે બધું. નથિંગ એટલે કંઈ નહીં. નાવ એટલે કે હવે. ધેન એટલે પછી. સિનોનિમ્સ, સમાનાર્થી શબ્દો. બાય એટલે ખરીદવું. પરચેસ એટલે પણ ખરીદવું. ક્લાઇમ્બ અપ એટલે ની ઉપર ચડવું. ગો અપ એટલે પણ ઊંચે જવું, ઉપર ચડવું. કમ બેક એટલે પાછા આવવું. રિટર્ન એટલે પણ પાછા આવવું. કપલ એટલે કે બે. યુગલ. પેર એટલે પણ જોડી, બે. જોય એટલે આનંદ. હેપીનેસ એટલે પણ આનંદ, સુખ. બજાર એટલે કે માર્કેટ. બજાર એટલે બજાર. બજારનું સિનોનિમ માર્કેટ.
કન્ટિન્યુ એટલે ચાલુ રાખવું. કન્ટિન્યુનું સિનોનિમ ગો ઓન એટલે પણ ચાલુ રાખવું. મૂવી એટલે ચલચિત્ર. મૂવીનું સિનોનિમ ફિલ્મ એટલે પણ શું થશે? ચલચિત્ર. સિમિલર એટલે ના જેવું. સિમિલરનું સિનોનિમ શું થશે? લાઈક. લાઈક એટલે પણ શું થાય? ના જેવું. સ્વીટ એટલે કે મીઠું. સુગરી એટલે પણ શું થશે? મીઠું. ઓકે સ્ટુડન્ટ્સ, ઓપોઝિટ અને સિનોનિમ્સ તમારે ગ્રામરની ફેરબુકમાં લખવાનું રહેશે.